વેલકમ ટુ રશ્મિ ચેનલ. આજનો મારો ટોપિક છે બર્પિંગ. આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા કે બ્રેસ્ટ ફીડિંગ તો જેવી રીતના બાળકને બ્રેસ્ટ ફીડિંગ મહત્વનું છે એવી જ રીતના બર્પિંગ પણ એક મહત્વનો છે. બર્પિંગ એ બાળકની બેઝિક જરૂરિયાત છે. એટલે ન્યૂબોર્ન કેરની અંદર બેઝિક કેરમાં બર્પિંગ આવે છે. બર્પિંગ કરાવે તે વખતે આપણે શું ધ્યાનમાં રાખીશું? તો બર્પિંગ કરાવતી વખતે બર્પિંગ એટલે ઓડકાર ખવડાવો અથવા તો ડકાર ખવડાવો. તો મધરે જ્યારે પણ બાળકને દૂધ પીવડાવે ત્યારે બાળકને ખભા પર મૂકીને ડકાર ખવડાવવાનો હોય છે. બાળકને ડકાર ખવડાવતા પહેલા બાળકને ખભા પર લેતા પહેલા ખભા પર ટોવેલ મૂકવાનો હોય છે. તેના કારણે બાળક જો ઉલટી કરે તો આપણા કપડાં બગડતા નથી. એટલે સૌથી પહેલા ખભા પર ટોવેલ મૂકી અને બાળકને ખભા પર મૂકવાનું હોય છે. ખભા પર મૂકતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું કે બાળકનો છાતીનો ભાગ ખભા પર અને ગળાનો ભાગ તેની ઉપરની સાઈડમાં અને ગળું આમ એક સાઈડમાં ઉપરની દિશામાં આમ રાખવું જોઈએ, જેથી કરે બાળકની નળી ન દબાય અને નાક ન દબાય. તેથી કરીને એને શ્વાસ ગુંગળામણ થાય ને એ રીતના બાળકને ખભા પર મૂકીને ધીમે ધીમે થપથપાવવાનું હોય છે. આમ કરવાથી દૂધ પીતી વખતે બાળકના પેટની અંદર જે હવા ગયેલી હોય છે એ હવા બહાર નીકળી જાય છે. હવે બાળકને કેટલા ટાઈમ સુધી ખભા પર રાખવાનું હોય છે? તો બાળકને 15 થી 20 મિનિટ ખભા પર રાખીને થપથપાવવાનું હોય છે. કારણ કે આપણી નળી સીધી છે અને નળીમાંથી પેટમાં અને પેટમાંથી દૂધ આગળ જવા માટે 15 થી 20 મિનિટ સુધી લાગે છે. જો તમે એટલો ટાઈમ બાળકને ખભા પર ન મૂકી થપથપાવો નહીં અને તરત જ સુવડાવી દો તો બાળકને વોમિટ થઈ જાય છે. એટલે બાળકને અથવા તો દૂધ નીકળી જાય છે. એટલે બાળકને 15 થી 20 મિનિટ ખભા પર મૂકીને થપથપાવવાનું હોય છે. હવે કેટલા સમય સુધી એટલે કેટલી ઉંમર થાય ત્યાં સુધી બાળકને આવી રીતના બર્પિંગ કરાવવું પડે છે? તો 0 થી 6 મહિના સુધીને આપણે ફક્ત ને ફક્ત માતાનું જ દૂધ આપતા હોવાથી બાળકને 6 મહિના સુધી ને જ્યારે પણ ફીડિંગ આપીએ ત્યારે ખભા પર મૂકીને ઓડકાર ખવડાવવાનો હોય છે. હવે ઓડકાર જો તમે ફીડિંગ આપ્યા પછી ઓડકાર ન ખવડાવો તો બાળકને પેટની અંદર હવા રહી જાય છે અને તેના કારણે પેટ ફૂલી જાય છે અથવા તો કઠણ થઈ જાય છે. બીજો મુદ્દો કે બાળકને પેટમાં ખૂબ જ દુખાવો થાય છે. જો તમે બર્પિંગ ન કરાવો તો પેટની અંદર જે હવા રહી જાય છે એના કારણે બાળકના પેટમાં ગેસ થઈ જાય છે. તેના કારણે બાળકને પેટની અંદર ખૂબ જ દુખાવો થાય છે. એના કારણે બાળક ચીડચીડું થઈને રડ્યા કરતું હોય છે અને આના કારણે બાળક દૂધ પણ વ્યવસ્થિત પીતું નથી અને શાંતિથી ઊંઘી પણ શકતું નથી. એના કારણે મધરને પણ તકલીફ પડે છે. તેથી બાળકને ફીડિંગ આપ્યા પછી ખભા પર મૂકીને થપથપાવાને 15 થી 20 મિનિટ થપથપાવ્યા પછી જ ઓડકાર ખાય અને વ્યવસ્થિત બાળકને સુવડાવવાનું પછીથી જ બાળકને સુવડાવવાનું છે. હવે ખાસ ધ્યાનમાં રાખવાનું કે તમે બાળકને જ્યારે પણ લો ત્યારે બાળક પોતાની ગરદન બેલેન્સ કરી શકતું નથી. તેથી એને વ્યવસ્થિત ગળાનો સપોર્ટ આપીને એને બાળકને લેવું જોઈએ, જેથી કરીને ગળું આમ તેમ ફરી ના જાય અને બાળકને બીજી કોઈ પણ જાતની તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જેટલું મહત્વ દૂધ પીવડાવવાનું છે એટલું જ મહત્વ બર્પિંગનું છે. જેથી કરીને બાળકને દૂધ પીવડાવ્યા પછી બર્પિંગ કરવું ખૂબ જ જરૂરી છે. આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ વિડીયોમાં આપણે બ્રેસ્ટ ફીડિંગના ફાયદા જોઈશું. થેન્ક યુ.